Hello, students. I welcome you all to our technical communication skills session. Today, we are going to start with chapter number 9 project presentations. તમને બધાને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન એટલે શું ખબર હશે, સ્કૂલમાં તમે બનાવ્યું પણ હશે, પ્રોજેક્ટ આપ્યો પણ હશે. પણ આજે આપણું આનું ચેપ્ટર છે, તમને બીજા સબ્જેક્ટમાં પણ આવતું હશે, તો આપણે આને થોડુંક સ્ટડી કરવાનું છે. હું રિક્વેસ્ટ કરીશ કે બધા પોતાની પાસે બુક્સ લઈને બેસે. ઓકે સ્ટુડન્ટ્સ, meaning and definition. Project presentation is a formal submission of a project to stakeholders for familiarization, discussion and acceptance. A project presentation highlights the expected benefits and outcomes to be produced on successful completion of the project. A typical project presentation serves the following purposes and answers the following questions. પ્રોજેક્ટ પ્રેઝન્ટેશન શું છે? એ એક ફોર્મલ સબમિશન છે કોઈ પણ એક પ્રોજેક્ટનું, જે લોકો આપણે ઉપર ઇન્વેસ્ટ કરે છે એ લોકોને આપણે બતાડીએ છીએ, એ લોકોને ફેમિલિયરાઇઝ કરવા કે આપણે શું વાત કરીએ છીએ અને ક્યાં ઇન્વેસ્ટ કરીએ છીએ એ જાણકારી એને હોવી જોઈએ, એના માટે ડિસ્કસ કરી શકીએ આપણે એના માટે, અને આપણે આપણું પ્રપોઝલ યા પ્રોજેક્ટ એક્સેપ્ટ કરાવવું હોય એના માટે. તમે અત્યાર સુધી શું કામે બનાવ્યા છે પીપીટી? પ્રોજેક્ટ સબમિટ કરવા જેથી તમને સારા માર્ક્સ મળે, એટલે તમે એને એક્સેપ્ટ કરાવવા માટે બનાવ્યા છે. પ્રોજેક્ટ પ્રેઝન્ટેશનના ઘણા બધા બેનિફિટ્સ પણ છે જે તમને પ્રોજેક્ટ પૂરું થયા પછી ખબર પડતા હોય છે, અને એ પીપીટીની અંદર એટલે કે પ્રોજેક્ટ પ્રેઝન્ટેશનની અંદર આપણે ઘણા બધા પર્પસ હોય છે એને બનાવવાના, અને પીપીટી યા પ્રેઝન્ટેશન એ બધાને આન્સર કરે છે. સૌથી પહેલાં હોય છે વાય ધ પ્રોજેક્ટ શુડ બી અંડરટેકન. This includes project objective, that is purpose, and the key message of the project. શું કામે આ પ્રોજેક્ટ આપણે કરવો જોઈએ, એટલે એનું પર્પસ શું છે અને આ પ્રોજેક્ટથી આપણે શું મેસેજ આપવા માગીએ છીએ, એટલે કે આ પ્રોજેક્ટ આપણે શું કામે કરવા માગીએ છીએ એનો જવાબ આપણને પ્રેઝન્ટેશનમાં દેવાનું હોય છે. એવી જ રીતે બીજા ક્વેશ્ચન્સ જેમ કે વોટ, હુ, વેન, વેર, હાઉ મચ, આ બધાના પણ આન્સર કરવાના હોય છે. કેમ કે વોટ ઇઝ ધ પ્રોજેક્ટ અબાઉટ? પ્રોજેક્ટ શેના વિશે છે? This provides a project plan before the project actually begins and also highlights the project outcome or desired deliverables. પ્રોજેક્ટ શેના ઉપર છે એવું આપણે વિચારીએ સૌથી પહેલાં, તો આપણને ખબર પડી જાય કે આપણે પ્લાનિંગ કઈ દિશામાં કરવાની જરૂર છે, અને આપણે એ જ દિશામાં પ્લાનિંગ કરશું. એનાથી આપણને એ ખબર પડે છે કે પ્રોજેક્ટનું રિઝલ્ટ શું આવશે. હુ આર ધ સ્ટેક હોલ્ડર્સ? Who will undertake the project and who will benefit from the project? આ પ્રોજેક્ટ ઉપર કોણ ઇન્વેસ્ટ કરે છે એને સ્ટેક હોલ્ડર્સ કહીશું. કોણ ઇન્વોલ્વ છે એને આપણે સ્ટેક હોલ્ડર્સ કહીએ છીએ. કોણ છે સ્ટેક હોલ્ડર્સ? કોને આ પ્રોજેક્ટથી અફેક્ટ થશે અને કોને બેનિફિટ મળશે? કોણ આ પ્રોજેક્ટ કેરી કરવાનું છે? એ આપણા ક્વેશ્ચન્સ હુમાં આવે છે. પછી વેન, the time frame proposed for project implementation and completion. કેટલા ટાઈમની અંદર આપણે આ પ્રોજેક્ટ પૂરો કરવાનો છે. where the project is to be implemented, ક્યાં કરવાનો છે પૂરો. how, focuses upon the vision of the project and outlines a preferred course of action for the implementation of the project from beginning to end. આપણે આગળ કઈ રીતના વધશું એ આપણે પ્લાનિંગ કરી હોય, એ પ્લાનિંગ ઉપરથી આપણે જાવું, આગળ આપણે શું સારું કરી શકીએ છીએ પ્રોજેક્ટ પૂરું કરવા માટે, સ્ટાર્ટિંગથી એન્ડ સુધી કયા કયા પગલાં ભરવાથી આપણને વધારે સારું રિઝલ્ટ મળશે, એ આપણે હાઉમાં આવશે. હાઉ મચ, દેટ ઇઝ પ્રોજેક્ટ કોસ્ટ ઇન્ક્લુડ્સ ધ બજેટ ઓફ ધ પ્રોજેક્ટ. કેટલું બજેટ છે આપણું, કેટલું આપણને કોસ્ટિંગ લાગવાનું છે. A project plan
has to be presented before the target audience for review and acceptance. Presenting a project to stakeholders means explaining the need for project launch and describing key advantages and benefits expected from project delivery. As a rule, project presentation is developed at very beginning of the project during the initiation phase before this project is approved for startup. પ્રોજેક્ટ પ્લાનને આપણે પોતાના ટાર્ગેટ ઓડિયન્સની સામે કરવાનું છે. ટાર્ગેટ ઓડિયન્સ એટલે શું મેં તમને સમજાવેલું છે કે એ આપણું પ્રોજેક્ટ એક્સેપ્ટ કરી લઈએ. પ્રોજેક્ટ આપણે દેખાડીએ છીએ ત્યારે આપણે સમજાવવું પડે છે કે પ્રોજેક્ટ લોન્ચ આપણે ક્યારે કરશું, એના બેનિફિટ્સ શું છે, પ્રોજેક્ટ ચાલુ થાય ત્યારથી લઈને છેલ્લે સુધી શું બધી પ્રોબ્લેમ આવશે ને એના માટે આપણે શું વિચારેલું છે. પ્રોજેક્ટ પ્રેઝન્ટેશન પ્રોજેક્ટના પહેલાં જ કરવામાં આવતું હોય છે, કેમ કે એ પ્રોજેક્ટ પ્રેઝન્ટેશન અપ્રૂવ થાય તો જ તમે પ્રોજેક્ટ સ્ટાર્ટ કરી શકો છો. હવે સ્ટુડન્ટ્સ આપણે એના એડવાન્ટેજીસ જોવાના છે. ઇન્ટરેક્ટ વિથ ધી ઓડિયન્સ, observe their reactions, gauge level of their understanding, emphasize key points, assess the level of acceptance of your message. આ બધાને ડિટેલમાં જોઈએ તો interact with audience. The principal advantage of any presentation is that you interact with your audience. If you are presenting information in a document, on the other hand, you have to make certain assumptions about your audience. This means that you present your topics and arguments in such a way that meets the preconceived image you have of the audience. If your assumptions are incorrect, then the information that you send out may not have the effect you want it to. સૌથી મોટો એડવાન્ટેજ પ્રેઝન્ટેશન આપવાનો એ છે કે તમે પોતાની ઓડિયન્સની સાથે ઇન્ટરેક્ટ કરી શકો છો. એ લોકોના કાંઈ પ્રશ્નો હોય તો તમે જવાબ આપી શકો છો. તમે એના હિસાબથી એને સમજાવી શકો છો. એટલે જ્યારે તમે તમારું ડોક્યુમેન્ટ સમજાવો છો સાથે સાથે તમે તમારું ઓડિયન્સ તમારી વાત સમજે છે કે નહીં એ પણ તમે સમજી શકો છો. એનો મતલબ કે ટોપિક અને આર્ગ્યુમેન્ટ અગર કંઈ ઉપડે છે તો તમે એને સોલ્વ કરી શકો છો. હવે તમે પ્રેઝન્ટેશન આપવાના હો ત્યારે તમારા માઇન્ડમાં એક ઇમેજ હોય ઓડિયન્સ પ્રત્યે અને તમે તૈયારી એ હિસાબથી કરી હોય. પણ જો આ ઇમેજ તમે જે વિચાર્યું હતું કે તમારી ઓડિયન્સ આવી હશે એ ફેલ થાય છે તો તમારી તૈયારી પણ ફેલ થઈ જશે, કેમ કે તમારે હવે બીજી રીતના સમજાવવાનું આવે તો તમને કદાચ બધી ડિટેલ્સ ખબર ન હોય. એટલે ઓડિયન્સને સમજીને જવું ખૂબ જ જરૂરી છે. બીજું છે ઓબ્ઝર્વ ધેર રિએક્શન્સ. The second advantage is that when presenting you are able to observe the reactions of the audience based on their body language and can thus revise certain elements of your delivery on the spot. For example, if you notice a lot of blank looks when you are presenting a certain point, then you can address this by going into more detail or providing context so that everyone understands what you are saying. Thus, it offers you an immediate insight into the prevailing mood. By picking up on non-verbal signals within your audience, you can try to address any concerns that people might have. બીજો એડવાન્ટેજ આનો એ છે કે જ્યારે તમે પ્રેઝન્ટ કરતા હો અને તમે ઓડિયન્સનું રિએક્શન ત્યારે તમે જોઈ શકતા હો, એ લોકોની બોડી લેંગ્વેજ તમે જોઈ શકતા હો. એટલે જો કંઈક વસ્તુ પાછી સમજાવવાની તમને જરૂર પડે તો તમે ઓન ધ સ્પોટ કરી શકો. જેમ કે ઘણી વખત એવું થાય કે ક્લાસમાં બી ટીચર તમને પૂછે સમજાઈ ગયું, પણ અમુક લોકોના ફેસીસ એકદમ બ્લેન્ક હોય તો ટીચર એ પોઈન્ટ ફરીથી રિપીટ કરતા હોય. એવી જ રીતે તમે જ્યારે પ્રેઝન્ટેશન આપતા હો છો ત્યારે જો તમારા ઓડિયન્સનું ફેસ બ્લેન્ક દેખાય છે તો તમે હજી ડિટેલમાં એ લોકોને સમજાવી શકો છો, જેથી કરીને બધાને સમજાઈ જાય
કે તમે શું કહેવા માંગો છો. એટલે તમને તરત જ તમને ઓડિયન્સના રિએક્શનથી સમજી જવાય છે કે એને સમજાય છે કે નહીં, કેમ કે નોન વર્બલ સિગ્નલ્સ તમને મળતા હોય છે. થર્ડ છે ગેજ લેવલ ઓફ ધેર અન્ડરસ્ટેન્ડિંગ. ગેજ એટલે પકડવું. એ લોકો કેટલું કે કયા લેવલે સમજી શકે છે એ આપણે પકડવું પડે છે. A project presentation enables the presenter to immediately gauge the audience's degree of understanding. When you make a presentation, you know exactly who has attended and you are able to assess their degree of comprehension through questioning and observation. This is impossible with a written report because you have no way of gauging the level of understanding your recipients have gained. Some people may have only scanned it and others may have not read it at all. પ્રોજેક્ટ પ્રેઝન્ટેશન ટાઈમે પ્રેઝન્ટરને તરત જ ઓડિયન્સ કેટલું સમજી શકે છે યા કયા લેવલે સમજી શકે છે એ પકડાઈ જાય છે. જ્યારે તમે પ્રેઝન્ટેશન આપો છો તો તમને ખબર હોય છે કે કોણે અટેન્ડ કર્યું છે અને તમે એના લેવલથી તમે એને સમજાવી શકો છો. એને ક્વેશ્ચન કરીને યા એને ઓબ્ઝર્વ કરીને તમે એનું લેવલ શું છે એ જાણી શકો છો. પણ રિટન રિપોર્ટ હોય તો એમાં તમને ન ખબર પડે કે સામેવાળાનું લેવલ કેટલું છે, કેમ કે એ લોકો ખાલી આમ કદાચ ઉપરથી વાંચી લે અને પૂરી રીતના વાંચે પણ નહીં. જ્યારે કે બોલતા હો તમે ત્યારે સામે એ લોકો બેઠા હોય તો તમને બધી ખબર પડતી હોય છે કે એ લોકો કેટલું સમજે છે અને કેટલું નહીં. પછી આવે છે સ્ટુડન્ટ્સ એમ્ફસાઇઝ કી પોઈન્ટ્સ. The number of ways you can emphasize your key points is much greater in a presentation than a written report. In a document, you can only repeat or place emphasis on a point once. In a presentation, you can do both of these things, plus you can alter the style of your delivery to suit the needs of your audience and message, which is extremely useful. ઘણી બધી રીત છે જેનાથી તમે પોતાના કી પોઈન્ટ્સ એટલે કે મેઇન પોઈન્ટ્સ ઉપર એમ્ફસાઇઝ એટલે ફોકસ કરી શકો છો. પ્રેઝન્ટેશનમાં રિટન રિપોર્ટ હોય યા ડોક્યુમેન્ટ હોય તો એમાં તમે ખાલી એકાદ વખત બની શકે કે રિપીટ કરી શકો, પણ પ્રેઝન્ટેશનમાં તમે અલગ અલગ રીતથી અલગ અલગ સ્ટાઇલથી ફોકસ કરી શકો છો. ઓડિયન્સને સમજાય એવી રીતના તમે કરી શકો છો, મેસેજ રિપીટ કરી શકો છો અને સ્ટાઇલ બદલીને સામેવાળાને સમજાવી શકો છો કે કેટલું ઇમ્પોર્ટન્ટ છે અને આ વસ્તુ ખૂબ જ યુઝફુલ થતી હોય છે. Examples of ways to emphasize key points in a presentation include using pauses, speaking more loudly, becoming more animated, or moving closer to the audience. હવે આ વસ્તુ કેવી રીતે તમે પ્રેઝન્ટેશનમાં કરી શકો છો તો કે વચ્ચે વચ્ચે પોઝ લઈ શકો છો. જ્યારે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આવે ત્યારે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટને વધારે લાઉડલી કહી શકો છો, થોડાક એનિમેટેડ બની શકો છો અને યા પછી ઓડિયન્સથી થોડુંક નજીક જઈને વાત કરી શકો છો. Another major advantage of presentations is that you can use visual aids to explain and describe your points and thus help your audience to fully comprehend your message. બીજું એક મોટો એડવાન્ટેજ પ્રેઝન્ટેશનનો એ છે કે તમે વિઝ્યુઅલ એડ્સ યુઝ કરી શકો છો, જેમ કે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન છે યા કોઈ પ્રોપ્સ લઈ ગયા તમે તો એ તમે યુઝ કરી શકો છો, પિક્ચર્સ દેખાડી શકો છો, વિડીયો દેખાડી શકો છો અને એનાથી પોતાનો પોઈન્ટ સમજાવી શકો છો, જેથી કરીને ઓડિયન્સ જે છે એ ટોટલી તમારો મેસેજ સમજી જાય. એના પછી લાસ્ટ એડવાન્ટેજ છે assess the level of acceptance of your message. A presentation allows you to assess the level of acceptance of or resistance to what you are saying. For example, making a short presentation to your team about a proposed change in working practices can give you a good indication
of whether the change is going to be readily accepted or not. પ્રેઝન્ટેશનથી તમને એ જાણવાની ખબર પડે કે સામેવાળો વ્યક્તિ કેટલી હદે તમારી વાતને એક્સેપ્ટ કરે છે યા રિજેક્ટ કરે છે. જેમ કે કોઈ શોર્ટ પ્રેઝન્ટેશન તમારી ટીમ બનાવતું હોય કે કંઈક ચેન્જ આપણે લઈ આવીએ તો એના ઉપરથી તમને ખ્યાલ પડી જતું હોય છે બધા કેટલું એક્સેપ્ટ કરે છે યા કેટલું રિજેક્ટ કરે છે. સ્ટુડન્ટ્સ, આના પછી આવે છે ડિસએડવાન્ટેજીસ. એને લિમિટેશન્સ પણ આપણે કહી શકીએ છીએ. લિમિટેશન્સ ઓફ પ્રોજેક્ટ પ્રેઝન્ટેશન્સ. While there are many advantages to presenting your message, there must be weighed against the limitations of this form of communication. ઘણા બધા એડવાન્ટેજીસ છે પણ સામે ડિસએડવાન્ટેજીસ પણ છે. જેમ કે મેસેજ ઓનલી હર્ડ વન્સ, limited number of participants, lack of background information, pace set by the speaker and ability of the speaker. હવે message only heard once માં છે, the most notable limitation is the fact that your audience only has this one opportunity to hear and understand your message. In case of a written document, the reader can read and reread the message in case of any confusion or clarification and think over it at ease, but the audience does not get this benefit when a presentation is being made. Thus, it requires utmost attention and presence of mind on the part of the audience. સૌથી મોટું લિમિટેશન એ છે કે ઓડિયન્સને આ મેસેજ એક જ વખત સાંભળવા ને સમજવા મળે છે, પણ રિટન હોય તો રીડરને કંઈ ન સમજાય તો એ ફરીથી વાંચીને પોતાનું કન્ફ્યુઝન દૂર કરી શકે છે. એટલે આ એક બહુ મોટો લિમિટેશન આવી જાય છે. એટલે પ્રેઝન્ટેશન સાંભળવા ટાઈમે તમારે પૂરું અટેન્શન અને પ્રેઝન્સ ઓફ માઇન્ડ ત્યાં ને ત્યાં ઓડિયન્સનું હોવું જોઈએ. બીજું છે લિમિટેડ નંબર ઓફ પાર્ટિસિપન્ટ્સ. In many working environments, it is impractical to have everyone attend a single meeting. So you will have to rely on those who attended passing on the information, or you will have to present your message more than once. ઘણી વખત એવું થાય છે કે બધાય માટે એક મીટિંગ અટેન્ડ કરવી ખૂબ ડિફિકલ્ટ થઈ જતી હોય છે. એટલે તમારે પછી ઘણી વખત એવું ડિપેન્ડન્ટ રહેવું પડે કે જે લોકોએ મીટિંગ અટેન્ડ કરી એ લોકો પછી પોતાનું જે સમજાય એ મેસેજ પાસ ઓન કરી દેશે. યા પછી એવું ન થાય તો તમારે એકને એક મેસેજ એક કરતાં વધારે વખત પણ પ્રેઝન્ટ કરવો પડી શકે છે. પછી આવે છે lack of background information. Audiences often like to have access to background information to help them understand issues and problems. You simply do not have the time to provide all this during your presentation, but you can provide references and a glossary within a handout to support this need. Such tools will help you to overcome the problem of presenting to an audience where the individuals have differing levels of understanding and expertise. ઓડિયન્સ ઘણી વખત બધું ભેગું થયું હોય તો બધાને બેકગ્રાઉન્ડ ઇન્ફોર્મેશન સેમ હોય એ નક્કી ન હોય કે એ લોકો મેટરને સમજી શકે. આજે મને કોઈ બાબત વિશે ખબર હોય તો જરૂરી નથી સેમ વસ્તુ તમને પણ ખબર હોય, અને આપણે સેમ મિટિંગમાં ગયા હોય તો તમને ન ખબર હોય યા મને ન ખબર હોય તો સમજવું ડિફિકલ્ટ થઈ જાય છે, યા સમજાવવું સ્પીકર માટે પણ ડિફિકલ્ટ થઈ જાય છે. અને ત્યારે સ્પીકર પાસે એટલો ટાઈમ નથી હોતો કે એ તમને સમજાવવા બેસે, તો એ ખાલી ત્યારે રેફરન્સ આપી શકે યા પછી થોડાક વર્ડ્સના મિનિંગ્સ તમને આપી શકે. એક નાના પેમ્પલેટ જેવું બનાવી શકે કે કેના ઉપર મીટિંગ છે જેથી કરીને તમને સમજાઈ જાય બહુ શોર્ટમાં. એટલે આ એક પ્રોબ્લેમ આપણને નડી શકે કે ઓડિયન્સ જેટલી હોય બધાય અલગ અલગ બાબત સમજતા હોય ને બધાય અલગ અલગ ફિલ્ડમાં એક્સપર્ટ હોય છે. નેક્સ્ટ લિમિટેશન છે પેસ સેટ બાય ધ સ્પીકર.
The speaker also may not be able to the speaker also may not be able to set a pace appropriate to audience's level of understanding. Many good speakers lose their audience's attention because their preferred style is to have questions only at the end. Whilst allowing questions at the end is often recommended, it runs the risk that your audience will switch off from what you are saying or forget a valuable question or query by the time you have finished your presentation. સ્પીકર પોતાની પેસ પોતાની રીતના સેટ કરતો હોય કે જેવી રીતના ઓડિયન્સને સમજાવી શકે યા ઓડિયન્સ જે લેવલે સમજતી હોઈ શકે. ઘણા સારા સ્પીકર પણ ઓડિયન્સનું અટેન્શન ખોઈ બેસે છે કેમ કે એ લોકોની સ્ટાઇલ એવી હોય છે કે ગમે તે પ્રશ્નો હોય મને છેલ્લે પૂછજો. પણ એવું કરવાથી ઘણી વખત એવું થાય કે ઓડિયન્સનો મૂડ વયો જાય કેમ કે એને વચ્ચે જ ન સમજાતું હોય તો આગળનું એ સમજી જ નથી શકવાના. યા પછી એવું બને કે પ્રેઝન્ટેશન પૂરું થતાં એ લોકો ક્વેશ્ચન ભૂલી જાય. એટલે આ એક પ્રોબ્લેમ નડતી હોય છે. એના પછી આવે છે એબિલિટી ઓફ ધ સ્પીકર. An obvious limitation of presentations is that their effectiveness relies on the ability of the speaker to deliver the message. This requires careful planning and preparation of the presentation. Sometimes the content of presentation may be well planned and prepared, but if the speaker cannot present it in an effective manner, however good the project may be, it may fail to grab the interest and acceptance from the audience, and so is applicable vice versa. The purpose of the presentation may not be realized if the content is not well prepared, although excellently delivered. એક લિમિટેશન પ્રેઝન્ટેશન્સની એ પણ છે કે એની ઇફેક્ટિવનેસ સ્પીકર કેવી રીતના બોલે છે એની ઉપરથી તમને ખબર પડે છે. એટલે ખૂબ પ્લાનિંગ અને પ્રિપરેશન જોઈએ છે પ્રેઝન્ટેશનની પહેલાં. ઘણી વખત એવું થાય કે પ્રેઝન્ટેશનનું કોન્ટેન્ટ બહુ સારું પ્લાન્ડ હોય પ્રિપેર્ડ હોય પણ સ્પીકરને ન ફાવતું હોય બોલતા. એટલે ગમે એટલો સારો પ્રોજેક્ટ હોય ઓડિયન્સને ઇન્ટરેસ્ટ નથી જવાનું કે પછી એ એક્સેપ્ટ નથી જ કરી શકવાના. એટલે પ્રેઝન્ટેશનનું પર્પઝ શું છે એ જાણવું પડે, કોન્ટેન્ટ એટલું સરખું પ્રિપેર કરવું પડે, સાથે સાથે કોન્ટેન્ટને એટલી જ સારી રીતના ડિલિવર પણ કરવું પડતું હોય છે. આ બધા હતા ડિસએડવાન્ટેજીસ. હવે આવે છે એક્ઝિક્યુટિવ સમરી. The executive summary is the one-page document that summarizes the purpose, goals, and approach of your design project. Reading this summary should give any evaluator a clear idea of the problem you are tackling, your approach to solving it, and roughly where you are in the process. એક્ઝિક્યુટિવ સમરી શું છે? એક જ પેજનું ડોક્યુમેન્ટ છે જેમાં શું કામે આ પ્રોજેક્ટ કરો છો, એના પાછળના ગોલ્સ શું છે, એનાથી આપણને શું મળશે, કેવી રીતના પ્રોજેક્ટને કેરી આઉટ કરશો, એ બધું એક પેજની અંદર આવી જાય છે. આ સમરી વાંચીને કોઈ પણ ઇવેલ્યુએટર જેમ કે તમારો બોસ છે યા તમે જેને પણ બતાડવા માંગો છો એને ક્લિયર આઈડિયા આવી જાય કે તમે આ પ્રોજેક્ટને કેવી રીતના ડીલ કરવાના છો. ઓકે. The purpose of executive summary is to explain the main reason of your business in a way that will make the reader want to learn more. Yet, it must also include enough information that investors can see the potential behind your business without having to read the entire plan. એટલે એક્ઝિક્યુટિવ સમરીનું પર્પઝ એ પણ છે કે તમે મેઇન ફીચર્સ બિઝનેસના સમજાવી દો છો જે રીડરને સમજાઈ જાય, સાથે સરખી ઇન્ફોર્મેશન પણ આપો છો જેથી ઇન્વેસ્ટર્સને લાગે કે તમારું બિઝનેસ સાચે આગળ કામ કરશે અને એ લોકોને આખું પ્લાન જાણવાની ઈચ્છા થાય.